રાજ્યમાં બેવડી ઋતુના કારણે રોગચાળો વકર્યો છે। રાજકોટનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે। મનપા દ્વારા અલગ અલગ વોર્ડમાં કામગીરી હાથ ધરાઈ છે। વોર્ડ દીઠ 2 આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી થઈ રહી છે। ફોગિંગ અને દવાનો છંટકાવ કરવામાં આવ્યો। 1189 ઘરોમાં મચ્છરોના ઉપદ્રવો લઈ અને નોટિસ આપવામાં આવી છે, જ્યારે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા સહિતના કેસોને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે। રાજકોટ શહેરમાં વકરતા રોગચાળાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા જે છે અત્યારે શહેરમાં જે છે ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે। આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના ગયા અઠવાડિયે જે છે 1000 કરતાં પણ વધુ કેસ જે નોંધાયા હતા, ત્યારે હાલ જે રીતના રાજકોટનો આરોગ્ય વિભાગ છે તે પણ સતર્ક બન્યું છે। દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે, આરોગ્ય વિભાગ અત્યારે સતર્ક બન્યું છે। આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી છે। हाँ, અત્યારે હાલમાં દરેક વોર્ડમાં 2 ટીમ દ્વારા એન્ટી લાર્વલ અને ફોગિંગની કામગીરી થાય છે। ફોગિંગની કામગીરી થાય છે, જેના દ્વારા મચ્છરજન્ય જે બીમારી છે, ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા, એને અટકાવવા માટેની કામગીરી કરી રહ્યા છીએ અત્યારે। જે અત્યારે જે કોઈ ઘરમાં મચ્છરના લાર્વા મળે ત્યાં કેવી કામગીરી કરે? હા, જે ઘરે મચ્છરના લાર્વા જોવા મળે છે ત્યાં પાણીના ટાંકા કે જે કોઈ પાત્રમાં લાર્વા જોવા મળેલ હોય એમાં દવા નાખવામાં આવે છે અને લાર્વાનો નાશ કરવામાં આવે છે અને સૂચના પણ આપવામાં આવે છે કે ભાઈ આટલું ધ્યાન રાખવાનું છે। હાલ જે રીતના અહીંના દ્રશ્યો જે છે ફરી જોવા મળી રહ્યા છે। અત્યારે જે છે વકરતા રોગચાળાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે। દરેક જગ્યાએ જે છે 2 દરેક વોર્ડ દીઠ 2 ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે। હાર્દિક જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ। તો દ્વારકામાં રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રીએ પોલ ખોલી નાખી। શિક્ષણ ભવનના કામનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા મંત્રી। ખંભાળિયાના ભંડારિયા ગામે કામ ચાલી રહ્યું છે। કામ નબળી ગુણવત્તાનું હોવાનું સામે આવ્યું તો પ્રફુલ્લ પાનસેરિયાએ અધિકારીઓનો ક્લાસ લઈ લીધો। નબળી ગુણવત્તાનું કામ તોડી પાડવા માટે સૂચના આપી। આ જમીન આખું જમીન દોસ્ત કરી નાખો અને ફોટા મને મોકલો, નવેસરથી બાંધકામ કરો। ગાબડા પૂર્વ 1200 રૂપિયા સારામાં સારો બંગલો બનાવીએ, ઓછા પૈસા આપીએ આવું કામ ચલાવે? તોડી નાખો, બધું જ તોડી નાખો ને જમીન દોસ્ત કરી નાખો, મને ફોટા મોકલો, બરાબર? સર આખું ડિમોલિશન કરી દેશું। સ્ટીલ બીમના સળિયા આપણે યુઝ કરવાનું નથી, સર બધું ફેંકી દેવાનું। તો સુરતમાં કોર્પોરેટરની ચીમકી બાદ પાલિકા તંત્ર દોડતું થયું છે। કતારગામ ઝોન ડિમોલિશનની કામગીરી પૂરજોશમાં છે। રસ્તા પરના લારીઓ સહિતના દબાણો ખાલી કરાવ્યા। વોર્ડ નંબર 7માં લાખોના ખર્ચે બનાવેલું શાક માર્કેટ ખાલીખમ છે। રોડ પર આડેધડ શાકભાજીવાળાના દબાણ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે। વોર્ડ નંબર 7ના નગરસેવક નરેન્દ્ર પાંડવ રસ્તા પર ઉતર્યા। અધિકારીઓ કામગીરી નહીં કરે તો એક્શન લેવાની ચીમકી ઉચ્ચારેલ છે। સુરતના કતારગામ ઝોન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તા પર લારીઓ સહિતના દબાણો દૂર કરવાની ફરિયાદ ઉઠી હતી, જેના પગલે કોર્પોરેટર દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવતા જ પાલિકાના અધિકારીઓ દોડતા થયા હતા। ત્યારે કોર્પોરેટરે કહ્યું કે ખોટી રીતે કોઈને કનગણત કરવાની નથી જરૂર। ધંધો સૌ કોઈ કરે અને દબાણ ખોટા ન થાય તે પ્રકારે કામગીરી કરવાની છે। ત્યારે દબાણો હટાવી દંડ વસૂલવામાં આવ્યો હતો। કોર્પોરેટરની ચીમકી બાદ કતારગામ ઝોનના અધિકારીઓની કામગીરી સામે આવી હતી। સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા દબાણો મામલે કાર્યવાહી કરવામાં આવી હતી। સ્થાનિક નગરસેવક નરેન્દ્ર પાંડવે અધિકારીઓને ચીમકી આપી હતી। અધિકારીઓ કામગીરી નહીં કરે તો એક્શન લેવાની ચીમકી આપી હતી। જૂનાગઢની ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજમાં વિક્રમ સારાભાઈ એક્ઝિબિશન યોજાયું, જેમાં ઇસરો અમદાવાદના ડાયરેક્ટર અને NM દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા। સાથે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ એક્ઝિબિશન નિહાળ્યું અને વિવિધ સ્પેસ રિસર્ચ અંગે માહિતી મેળવી। ચંદ્રયાન 3ની સફળતા બાદ L1 સુધીની અને ભવિષ્યની ઇસરોની સિદ્ધિ યાત્રા પ્રદર્શનમાં આવરી લેવામાં આવી હતી। તો સાથે જ ઇસરોએ અવકાશમાં મોકલાયેલા ઉપગ્રહો, તે માટે બનાવેલા રોકેટ અને તેના ઇન્ટરેક્ટિવ મોડેલ્સ પ્રદર્શનમાં રાખવામાં આવ્યા હતા। ખાસ કરીને જોવામાં મળ્યું કે આપણે ભારત દેશ બહુ જ ઉન્નતિ કરી ચૂકેલો છે આ સ્પેસના કાર્યક્રમમાં, ને ખાસ મજા બી આવી કે બધા મોડલ્સ બહુ જ ડિસ્ટિંક્ટલી અમને બતાવેલા છે કે શું કેવી રીતે થયા હતા, કઈ રીતે થયા હતા અને ક્યાંથી થયા હતા। ઈસરોનો સંપૂર્ણ ઇતિહાસ, આર્યભટ્ટ જે આપણો પ્રથમ ઉપગ્રહ હતો ત્યાંથી શરૂ કરી
અને ગગન સુધી ચંદ્રયાન-3થી બધાના ઇન્ટરેક્ટિવ મોડલ્સ પણ આમાં સામેલ છે. સાથે સ્પેસ ઓન વ્હીલ્સ નામની એક બસ પણ સાથે લાવવામાં આવી છે. અને આ પ્રોગ્રામ મને એમ લાગે છે કે બાળ વૈજ્ઞાનિકો અને નવા જે બાળકો છે, વિજ્ઞાન વિષયક લોકો છે, એને માટે ખૂબ જ સારો સાબિત થશે. चंद्रयान-3 के जो लैंडिंग की सफलता के बाद पूरे देश में इसरो के प्रति और खासकर साइंस और विज्ञान के प्रति काफ़ी उत्सुकता और रुचि जागृत हुई है. और स्पेस ऑन व्हील्स हमारी एक बहुत ही अभूतपूर्व एक एग्जीबिशन प्रदर्शनी है जो मोबाइल प्लेटफॉर्म पे है. उसकी बस जो है अलग जगह हम भेजते हैं, तो वो भी यहाँ पे लाई गई है. અભિનેત્રી કંગના રનૌતે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. અભિનેત્રીએ સોમનાથ મહાદેવને જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. અહીં ચાલી રહેલા શ્રી રામના મંત્ર લેખન મહાયજ્ઞ અંતર્ગત કંગનાએ રામ મંત્ર લેખન પણ કર્યું. સનાતન ધર્મ અને સોમનાથ મંદિરના વિકાસ અર્થે પ્રધાનમંત્રી મોદીએ કરેલા કાર્યોની કંગનાએ પ્રશંસા કરી હતી. नरेंद्र मोदी जी प्रधानमंत्री जी, मैं तो कहती हूँ वो एक साधारण मनुष्य नहीं है, वो तो एक तरह से अवतार ही हैं. तो सनातन का उद्धार के लिए, इस देश का उद्धार के लिए, विश्व का भी उद्धार कर रहे हैं वो. तो वो इस मिट्टी के वो बेटे हैं, इस मिट्टी से वो जन्मे हैं. तो इसके लिए उनका सोमनाथ के लिए उनकी श्रद्धा तो किसी के से बढ़कर है. किसी से आप उनकी उसकी समानता नहीं कर सकते. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે હવે ગુજરાતીઓ મઠિયા અને ચોળાફળી પર તૂટી પડશે. દિવાળીના સમયે મઠિયા, ચોળાફળી અને પાપડના ઉત્પાદનનું હબ ખેડાનું ઉત્તરસંડા બન્યું છે. ઉત્તરસંડાના પાપડ મઠિયાનો સ્વાદ વિદેશમાં પણ પ્રખ્યાત છે. ગામના મોટા ભાગના લોકો પાપડ અને મઠિયાના વેપાર સાથે જોડાયેલા છે અને પાપડ, મઠિયા અને ચોળાફળીના 20થી વધુ એકમો આવેલા છે. તેમાંથી 1000થી વધુ લોકોને રોજગારી પણ મળી રહે છે. આ વર્ષે દિવાળીમાં અંદાજિત 500 ટન મઠિયા, ચોળાફળી અને પાપડનું વેચાણ થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. અત્યારે અમારે દિવસનું સરેરાશ 1000 થી 1500 કિલો પ્રોડક્શન કરીએ છીએ. રોજગારી એટલે આ મઠિયા, ચોળાફળી અને પાપડ આ બધી વસ્તુ બનાવવા માટે બહેનોની જરૂર પડતી હોય છે ખાસ કરીને, કેમ કે આ એક ગૃહ ઉદ્યોગનું કામ છે. પહેલાં આ બધી વસ્તુ ઘરે બનાવતા હતા, હવે થોડા મશીનો આવી ગયા, પણ અત્યારે બહેનોની એટલી જ જરૂર પડે છે. અને એના લીધે રોજગારી અહીંયા આગળ જે આજુબાજુના ગામડા છે અને ઉત્તરસંડા ગામ છે ત્યાં રહેતી બહેનોને દરેકને રોજગારી મળી રહે છે અને સારી રોજગારી મળી રહે છે. ઉત્તરસંડામાં અનેક ફેક્ટરીઓ અને કારખાના આવેલા છે. મોટાભાગના લોકો પાપડ, મઠિયાના વેપાર પર નિર્ભર રહે છે. એક ફેક્ટરીમાં અંદાજે 100 લોકો રોજગારી મેળવે છે અને અમુક લોકો મઠિયા અને ચોળાફળી લઈ જઈ બજારમાં પણ તેનું વેચાણ કરે છે. જોકે હાલ તો આધુનિક યુગમાં મશીનો આવી ગયા હોવાથી અડધી કામગીરી મશીનમાં જ થતી હોય છે. અમને રોજગાર મળે છે સવારે 9 થી 7:30 વાગ્યા સુધી અને અમારા કાયમનો આ રોજી રોટી છે. અમે રોજે કરીએ 50-60 કિલોનું. દિવાળીનો તહેવાર આવે એટલે પાપડ, મઠિયા, ચોળાફળીની સૌ કોઈને યાદ આવી જ જાય. અને જી હા, ચરોતરનું ઉત્તરસંડા એટલે પાપડ, મઠિયા, ચોળાફળીથી પ્રખ્યાત થયેલું ઉત્તરસંડાની જે પ્રોસેસ છે તે ન્યૂઝ 18 ગુજરાતીના આ માધ્યમ દ્વારા આપણે બતાવી રહ્યા. જે પ્રકારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અત્યારે ચોળાફળીના લોટનું કામકાજ ચાલી રહ્યું છે. જે લોટ બાંધવાનો છે તેનું કામકાજ ચાલી રહ્યું છે. સંપૂર્ણ હાઇજેનિક રીતે આ લોટ બાંધવામાં આવતો હોય છે અને તે લોટ બંધાયા બાદ જે પ્રોસેસ યુનિટ છે તેની અંદર કેમેરામેનને વિનંતી બતાવે પાછળના કે જે પ્રોસેસ યુનિટની અંદર જે રોલ છે તેની અંદર જે મશીન છે એ મશીન અંદર કરવામાં આવે છે અને તેના બાદ પાટા પડે છે અને પટ્ટા પડ્યા બાદ આ સમગ્ર જે ચોળાફળી છે તે મશીન દ્વારા બનાવવામાં આવતી હોય છે. મહત્વની વાત કરવામાં આવે તો આજે આધુનિક યુગની અંદર પણ મશીનની સાથે માણસ દ્વારા પણ સમગ્ર કામગીરી કરવામાં આવે છે. જે પ્રકારે તમે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે ચોળાફળી છે તે રાઉન્ડ અપ થઈને અને જે હીટર મશીન છે તેની અંદર જઈ રહ્યું છે. આ સમગ્ર પ્લાન્ટ હાઇજેનિક હોય છે અને જેની અંદર દેશ વિદેશની અંદર કરોડો રૂપિયા કહેવાય કે ઘણા બધા જેટલો સ્ટોક અહીંયાથી વેચાણ માટે જતો હોય છે. બીજી મહત્વની વાત કરવામાં આવે તો સંપૂર્ણ જે કામકાજ છે તે હાઇજેનિક થતું હોય છે અને દેશ વિદેશના લોકો અહીંયા આગળ આ ચોળાફળી, મઠિયા અને પાપડફળી ખાવા માટે આવતા હોય છે. આ જે પ્લાન્ટ હતો તે પ્લાન્ટની અંદર દરરોજનું અંદાજિત 1 ટનથી વધુ પ્રોડક્શન થતું હોય છે અને સંપૂર્ણ પ્રોડક્શન થયા બાદ તે તૈયાર થયા બાદ દિવાળી માટે બહાર બજારમાં વેચાવા માટે જતો હોય છે. ઉમંગ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, ઉત્તરસંડા, ખેડા.
દિવાળી એટલે ઉજાસનું પર્વ. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. બજારોમાં પણ દિવાળીની ધૂમ જોવા મળી રહી છે. તો દિવાળીમાં ઘરને રોશનીથી ઝળહળતું કરતા દીવડાની માંગ ઘટવા લાગી છે. બજારોમાં માટીના દીવડાનું સ્થાન હવે ચાઇનીઝ દીવડાએ લઈ લીધું છે. આદિકાળથી ચાલતી પરંપરાના બદલે હવે બદલાતા સમયની સાથે ઘણા નાના મોટા ફેરફાર થયા છે. પરંતુ નાના મોટા ફેરફારોએ માટીના દીવડાની જગ્યાએ મીણવાળા દીવડાએ સ્થાન લઈ લીધું છે, જેની સીધી અસર દીવડાનો વેપાર કરતા લોકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માટીના દીવડાના વેપાર સાથે સંકળાયેલા પ્રજાપતિ સમાજ પર તેની અસર થઈ રહી છે. ગોધરા શહેરના પ્રજાપતિ સમાજ દ્વારા મોરબીથી લાલ દીવડાની ખરીદી કરવામાં આવે છે, જે સામાન્ય દીવડા કરતાં મોંઘા હોય છે. પરંતુ ગ્રાહકો હવે લાલ દીવડાઓની ખરીદી કરવામાં પણ નિરસ્તા દાખવી રહ્યા છે. માટીનો વ્યવસાય કરતા સ્થાનિક વેપારીઓને વાર્ષિક અંદાજિત રૂપિયા 3 થી 4 લાખ જેટલું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ દિવાળીના દીવા અમે 6 મહિનાથી અગાઉ ચાલુ કરીએ અને પહેલા આ વખતે અમારે 15 દિવસ અગાઉથી ચાલુ કરવું પડે, કારણ કે ચાઇનીઝ દીવા બજારમાં આવ્યા છે. તેની માંગ વધવાના કારણે અમારે રોજગારીનો હક બી ઓછો થઈ ગયો છે. જે પણ લોકો કોળિયા વેચતા હોય, લારીમાં વેચતા હોય, દુકાનમાં વેચતા હોય, એવા ગરીબ લોકો પાસેથી આપણે કોળિયા ખરીદી અને એમને પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે પણ મદદરૂપ થવું જોઈએ. બહારના ચાઇના માર્કેટથી અમારો ઘણો ધંધામાં ફરક પડ્યો છે, જેના લીધે અમે આ જે માલ લાવીએ છીએ એ વેપારીને ફટકો પડે છે. આ માલ પર જે અમે કલર કામ, ડિઝાઇન કામ કરાવડાવીએ છીએ એનો સાથે એમને પણ હવે રોજગારી અમે ઓછી આપી શકીએ છીએ, કારણ કે માલનો ઉઠાવ એટલો ઓછો થઈ ગયો છે. તો હવે નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ.